ગામડાનો એક માણસ મુંબઈ આવે કમાવા માટે. બાપ નથી, એકલી માં છે. માને ગામડામાં મૂકીને પોતે મુંબઈ આવ્યો. માને ખર્ચા પાણી માટે દર મહિને માને 500 રૂપિયા મોકલી આવે છે, મની ઓર્ડર. કોરોના જેવો સમય આવ્યો, નોકરી છૂટી ગઈ, ઇન્કમ બંધ થઈ ગઈ. તમે નસીબદાર છો કે કોરોનાની વચ્ચે પણ આજે તમે સહી સલામત છો. હું જરા કોરોનાની આખી સ્ટોરી જો તમારી આગળ વાંચું ને તો મારી પાસે 12 કલાક ઓછા પડે છે. કેવી હાલત છે? અભયની નોકરી છૂટી ગઈ, ઇન બિટવીન માનો પોસ્ટકાર્ડ આવ્યો, બેટા દર મહિને 500 આવે છે, આ વખતે હજી તારા 500 કેમ નથી આવ્યા, જલ્દી મોકલ. અને છોકરો ટેન્શનમાં, ઇન્કમ બંધ, બધા રૂપિયા ભેગા કર્યા તો 150 રૂપિયા છે. એને 150 રૂપિયાને 2 વાર 3 વાર ગણ્યા, પણ 4 વાર ગણો તો 150 ના 150 જ થાય, 150 ના 600 થઈ જાય ના. એને થયું કે માને લખવું પડશે. એને પોસ્ટકાર્ડ લીધું, માને લખ્યું કે માં દર મહિને તો તને હું 500 મોકલતો હતો, પણ અત્યારની પોઝિશન બહુ ખરાબ છે, આ વખતે હું તને 150 થી વધારે નહીં મોકલી શકું. ખુદ મારે પણ ખાવાના ફાફા છે, તને હું કેવી રીતે મોકલું? પોસ્ટકાર્ડ લખી રાખ્યો પણ એની જીગર ચાલતી નથી પોસ્ટ કરવાની. એક દિવસ ઘરેથી બસમાં ક્યાંક જતો હતો, પાછળના પોકેટમાં 150 રૂપિયા છે અને એક પોસ્ટકાર્ડ માનું લખેલું. બસમાંથી જેવો નીચે ઉતર્યો એને થયું લાવ પોસ્ટકાર્ડ નાખી દઉં ડબ્બામાં, માને કમસે કમ ખબર તો પડે. જેવો હાથ નાખ્યો તો ખબર પડી, પાકીટ કપાઈ ગયું, 150 પણ ગયા, પોસ્ટકાર્ડ પણ ગયો. લમણે હાથ દઈને બેસી ગયો, શું કરું? મારી માને 500 તો ના મોકલી શક્યો, મેં 150 ન મોકલ્યા, શું કરું? ઘરે પહોંચે, એક દિવસ, બે દિવસ, 4 દિવસ, 6 દિવસ ગયા, જેમ તેમ દિવસો પસાર કરે છે. અને એમાં એક દિવસ ગામડેથી પોસ્ટકાર્ડ ખલાસ, માએ લખ્યું હશે બેટા ગમે તેમ કરીને મોકલ, મારે અહીંયા કઈ રીતના રહેવું, ખાવા પીવા માટે કઈક તો જોઈએ કે નહીં. ડરતા ડરતા, જૂજતા જૂજતા એને પોસ્ટકાર્ડ હાથમાં લીધું ને વાંચવાનું શરૂ કર્યું. અને માં લખેશ, બેટા તારું પોસ્ટકાર્ડ મળ્યું અને સાથે તારા તરફથી 500 રૂપિયા પણ મળી ગયા. છોકરો વિચારમાં, પોસ્ટકાર્ડમાં તો મેં એમ લખ્યું હતું માં મારી પાસે કઈ છે ને એટલે હું તને 150 મોકલીશ, મેં 500 મોકલ્યા જ નથી, માને કઈ રીતના મળ્યા? 4 દિવસ ગયા અને બીજું પોસ્ટકાર્ડ આવ્યું અને એમાં લખ્યું હતું દોસ્ત તું મને ભલે ઓળખતો નથી, હું તને ઓળખું છું, આજથી તું મારો દોસ્ત. અઠવાડિયા પહેલા બસમાં મેં તારું પાકીટ ચોર્યું હતું, એમાંથી 150 તો નીકળ્યા, એ પોસ્ટકાર્ડ બી નીકળ્યું. પોસ્ટકાર્ડ વાંચીને મને થયું અરે હું કોના રૂપિયા છું? દોસ્ત તારી માં એ મારી માં કહેવાય, તારા 150 માં બીજા 350 મારા તરફથી એડ કરી મેં આપણી માને મોકલી આપ્યા છે. મારે તમને પૂછવું છે ને, ચોર કહેવાય ક્યારે, દોસ્ત કહેવાય? કેવા દોસ્ત છે તમારા? છે કોઈ તમારી પાસે એવો દોસ્ત? સંકટમાં જે સાથે રહે, સાહસમાં જે સાથ, વારે અવળા માર્ગથી એ જ મિત્ર સંગાત. તમારા ફ્રેન્ડ્સની અંદર તમારે આ 3 નિયમ ઘટાડવા છે. સંકટમાં સાથે રહે, સંકટ એટલે સમજો છો ને, મુશ્કેલી આવે, તકલીફ આવે, આપત્તિઓ આવે, એ વખતે તમને છોડીને ચાલ્યો જાય તમારો દોસ્ત નથી, તમારી સાથે ઉભો રહીએ તમારો દોસ્ત. સાહસમાં દે સાથ, તમે કોઈ સાહસ કરવાનું વિચારો ત્યારે ધક્કો મારીને જતો ન રહે, તમારી બાજુમાં ઉભો રહીએ એ તમારો દોસ્ત. અને નંબર 3,
તમે ખોટા માર્ગે જતા હો ત્યારે તમારી ગાડી યુટર્ન લેવડાવી સાચા માર્ગે ચડાવે એનું નામ ત્રણ કન્ડિશન જેનામાં ફિટ થતી હોય એને તમે તમારો મિત્ર બનાવજો. તમારા માટે તો હવે મારે આ વ્યાખ્યા બદલી નાખવી પડી, મમ્મમ્મા જે સાથે રહે, બરાબર ને? તમે હોટલમાં લઈ જાઓ, તમે તમારા ખર્ચે ને મૂવી જોવા લઈ જાઓ, તમે તમારા ગ્રુપની અંદર એને હિલ સ્ટેશન પર લઈ જાઓ, તો બધે આવવા તૈયાર. મમ્મમ્મા જે સાથે રહે હો, અને સાહસમાં દે ફૂટ. તમે સાહસ કરવાની વાત કરો ત્યારે અવળો થઈ જાય. વાળે અવળા માર્ગ પર તમારે ના જવું હોય તો પણ સામે ચડીને તમને અવળા માર્ગ પર લઈ જાય. એ મિત્રો છે જૂઠ. આ બધા મિત્રો ગલત મિત્રો છે.